ગુજરાતની યુવતીએ વિદેશમાં ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. મૂળ સુરતની યુવતીએ 22 વર્ષની ઉંમરે યુએસએના કેલિફોર્નિયાથી પ્રોફેશનલ પાયલટ બનવાની ઊંચી ઉડાન ભરી છે. મૂળ સુરતી યુવતીએ આંતરરાષ્ટ્રીય કક્ષાએ અનેરી સિદ્ધિ મેળવી છે. બેગમપુરાના મુંબઈના વતની સંજય દાડિયાની 22 વર્ષીય દીકરી દીપાલીએ યુએસએના કેલિફોર્નિયાના શિફ્ટ થઈને ત્યાં પ્રોફેશનલ પાયલટ ટ્રેનિંગ લીધી અને લાયસન્સ મેળવ્યું છે. દીપાલીએ પાયલટ બનવાના અરમાનો સાથે કેલિફોર્નિયામાં એકલી સ્થાયી થઈ હતી. આખરે અનેક મહેણાટોણા તથા પડકારોનો સામનો કરી દીપાલી પાયલટ બનવાનું સપનું તેનું જે છે તે સાકાર થયું છે. પ્રોફેશનલ પાયલટ બન્યા પછી પહેલી વખત વતન સુરત આવેલી દીપાલીનું ઉષ્માભેર સ્વાગત કરાયું. પરિવારના સભ્યો જ નહીં, સમાજના પણ તેમાં હરખનો ઉલ્લાસ જોવા મળ્યો હતો. રાણા સમાજની પહેલી પાયલટ હોય સમાજના આગેવાનો દ્વારા પણ દીપાલીનું સન્માન કરવામાં આવ્યું. સ્ટ્રગલ્સ બહુ હતા આ જર્નીમાં, સ્ટ્રગલ્સ બહુ હતા બીકોઝ પાયલટની ટ્રેનિંગ એ ઇઝી નથી, એ બહુ જ હાર્ડ છે. સ્પેશિયલી તમે જ્યારે ફર્સ્ટ પાયલટ હો ફેમિલીને, તમને જ્યારે કશું ખબર ના હોય, બધું ઇન્ફોર્મેશન તમારે તમારી જાતે કરવું, બધી ટ્રેનિંગ બધું શીખવું તમારી જાતે, એ બધો સ્ટ્રગલ ઘણો હતો. અને એમાં પણ વધારે સ્ટ્રગલ ત્યારે થયો જ્યારે મારે મારી ફેમિલીથી દૂર રહેવું પડ્યું, અને દૂર રહીને મારે આ બધી ટ્રેનિંગ્સ ને મારી જર્નીને આગળ લઈને જવું પડ્યું. પણ આજે જ્યારે હું આટલા ટાઈમ પછી ઇન્ડિયા આવી છું ને બધા લોકોને ખબર છે કે હું આજે પાયલટ બની ગઈ છું, મારા સમાજની ફર્સ્ટ ફિમેલ પાયલટ છું હું, તો આજે સમાજના થ્રુ બધા લોકોના થ્રુ મને જાણવા મળે છે કે એ લોકો બહુ જ પ્રાઉડ છે, આખું સમાજ મારા પર બહુ પ્રાઉડ છે. દીકરીએ મેળવેલી આ સિદ્ધિથી પરિવાર પણ ગર્વ અનુભવી રહ્યો છે. દીકરીએ પાયલટ બની પરિવારનું જ નહીં સમાજનું પણ નામ રોશન કર્યું છે. પાયલટ દીપાલી સાથે જ્યારે માતા પિતા પ્રથમ વખત કેલિફોર્નિયાથી લાસ વેગાસ પ્લેનમાં જવા નીકળ્યા ત્યારે તેમને પ્લેન સ્ટાર્ટ કર્યું તો તેઓ ગભરાઈ ગયા હતા. હું પોતે જ્યારે નાનો હતો ત્યારે મારા પપ્પાને એવું ફીલ હતું કે મારા છોકરાઓ પાયલટ બને, પણ મારા પપ્પાની એ આશાની ના પૂરી થઈ કેમ કે અમારી પરિસ્થિતિ ત્યારે ના હતી. પછી અમે યુએસ ગયા અને અમે ખૂબ મહેનત કરી અને ખૂબ મહેનત કરીને અમે મારા પપ્પાની ઈચ્છા મારી દોતર પાસે પૂરી કરાવી ને મારી દોતરે આજે એમની ઈચ્છા પૂરી કરી, આજે પોતે પાયલટ બની ગઈ છે. આ સાથે સુપર